નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ એજ્યુગુરુમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી એની આગામી માર્ચ મહિનામાં લેવાનાર બોર્ડ પરીક્ષા માટેના IMP પ્રશ્નોની ચર્ચા કરીશું. તો મિત્રો, શરૂ કરીએ આપણે ચેપ્ટર નંબર 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણથી. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરમાંથી 3 ગુણનો પ્રશ્ન પૂછાતો હોય છે, એટલે આપણે 3 ગુણના ચેપ્ટર 1ના IMP પ્રશ્નો જોઈએ. તો નંબર 1, ઉષ્મા ક્ષેપક અને ઉષ્મા શોષક પ્રક્રિયાઓ એટલે શું, ઉદાહરણ આપો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન તમારે તૈયાર કરવાનો. ત્યારબાદ પ્રશ્ન 2, એવી વિઘટન પ્રક્રિયાઓના એક એક સમીકરણ દર્શાવો કે જેમાં ઉર્જા ઉષ્મા પ્રકાશ અથવા વિદ્યુત સ્વરૂપે પૂરી પાડવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન 3, આ પ્રક્રિયાઓ માટે સમીકરણો લખો. એમાં નંબર 1, વરાળ અને લોખંડ, અને નંબર 2, પાણી સાથે કેલ્શિયમ અને પોટેશિયમ. ત્યારબાદ પ્રશ્ન 4, તમે અવક્ષેપણ પ્રક્રિયાનો અર્થ શું કરો છો, ઉદાહરણ આપી સમજાવો. ત્યારબાદ નંબર 5, સંયોગીકરણ પ્રક્રિયા કોને કહે છે, ઉદાહરણ આપી સમજાવો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નો તો તમે અવશ્ય તૈયાર કરજો, આગામી બોર્ડ પરીક્ષા માટે સૌથી IMP આ પ્રશ્ન છે. ત્યારબાદ પ્રશ્ન 6, નીચેની પ્રક્રિયાઓના સંતુલિત સમીકરણો લખો. એમાં મેગ્નેશિયમ પટ્ટીનું હવામાં સળગવું, એનું તમારે સમીકરણ લખવાનું છે. ત્યારબાદ કળી ચૂનાની પાણી સાથેની પ્રક્રિયાનું સમીકરણ લખવાનું છે, અને ચૂનાના પથ્થરનું ગરમીથી વિઘટન, આ 3 પ્રક્રિયાના સંતુલિત સમીકરણ તમારે તૈયાર કરી લેવાના. ત્યારબાદ પ્રશ્ન 7, વિઘટન પ્રક્રિયામાં પ્રક્રિયકો વચ્ચેના બંધ તોડવા માટે કયા કયા સ્વરૂપે ઊર્જા જરૂરી છે, તેને ઉષ્મા શોષક પ્રક્રિયા કહી શકાય. ત્યારબાદ પ્રશ્ન 8, દ્વિવિસ્થાપન પ્રક્રિયા કોને કહે છે, ઉદાહરણ આપો. આ પ્રશ્ન પણ આગામી બોર્ડ પરીક્ષા માટે ખૂબ જ અગત્યનો છે, એટલે આ પ્રશ્ન ઉપર વિશેષ ભાર આપજો. ત્યારબાદ પ્રશ્ન 9, ટૂંકનો લખો ક્ષારણ. ત્યારબાદ પ્રશ્ન 10, રેડોક્સ પ્રક્રિયા યોગ્ય ઉદાહરણ દ્વારા સમજાવવાની છે. ત્યારબાદ પ્રશ્ન 11, ટૂંક નોંધ લખો ખોરાપણું. ત્યારબાદ પ્રશ્ન 12, રાસાયણિક સમીકરણ કેવી રીતે લખાય છે, યોગ્ય ઉદાહરણ દ્વારા સમજાવવાનું છે. ત્યારબાદ પ્રશ્ન 13, પાણીનું વિદ્યુત વિભાજન સમજાવો. આ પ્રશ્ન પણ આગામી પરીક્ષા માટે અગત્યનો છે. પ્રશ્ન 14, વિસ્થાપન પ્રક્રિયા કોને કહે છે, ઉદાહરણ આપો. અને પ્રશ્ન 15, રોજિંદા જીવનમાં થતું કે જોવા મળતી રાસાયણિક પ્રક્રિયા લખો. ત્યારબાદ આપણે ચેપ્ટર 2ના IMP પ્રશ્નો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 2, એસિડ બેઝ અને ક્ષાર, આ ચેપ્ટરમાંથી 2 ગુણનો પ્રશ્ન પૂછાય છે અને 4 ગુણનો પણ એક પ્રશ્ન પૂછાય છે. તો સૌથી પહેલાં આપણે 2 ગુણના IMP પ્રશ્નો જોઈએ. તો નંબર 1, તટસ્થીકરણ પ્રક્રિયા શું છે, 2 ઉદાહરણ આપો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન 100% આગામી બોર્ડ પરીક્ષામાં પૂછાવવાનો છે, એટલે તમારે આ તો તૈયાર કરવાનો જ. ત્યારબાદ નંબર 2, સૂચક એટલે શું, એસિડ બેઝની પરખ માટેના વપરાતા સૂચકો જણાવો. ત્યારબાદ નંબર 3, દાંતનું ક્ષયન રોકવામાં pHનું મહત્વ સમજાવો. વિદ્યાર્થી મિત્રો, pHનું મહત્વ આધારિત કુલ 5 પ્રશ્નો છે, આ 5-5 પ્રશ્નો તમારે તૈયાર કરી લેવાના. ત્યારબાદ નંબર 4, શા માટે દહીં અને ખાટા પદાર્થોને પિત્તળ કે તાંબાના વાસણોમાં ન રાખવા જોઈએ, એનું તમારે કારણ દર્શાવવાનું છે. ત્યારબાદ નંબર 5, ક્ષાર કેવી રીતે બને છે, કોઈ પણ 2 ક્ષારના નામ આપવાના છે. ત્યારબાદ સોડિયમ અને ક્લોરાઇડના ક્ષાર પરિવાર જણાવવાના છે. નંબર 7, એસિડ અને બેઝના સામાન્ય ગુણધર્મો જણાવો. આ પ્રશ્ન પણ આગામી બોર્ડ પરીક્ષા માટે ખૂબ અગત્યનો છે, એટલે આના ઉપર તમારે વિશેષ ધ્યાન આપવાનું છે. ત્યારબાદ પ્રશ્ન 8, એસિડિક ઓક્સાઇડ કોને કહે છે, અધાતવીય ઓક્સાઇડ કેવા પ્રકારના ઓક્સાઇડ છે, ઉદાહરણ આપો. આ પ્રશ્ન પણ તમારે તૈયાર કરવાનો છે. ત્યારબાદ પ્રશ્ન 9, શા માટે નિસ્યંદિત પાણી વિદ્યુતનું વહન કરતું નથી, જ્યારે વરસાદી પાણી વિદ્યુતનું વહન કરે છે, આનું તમારે જવાબ લખવાનો છે. ત્યારબાદ પ્રશ્ન 10, મંદન પ્રક્રિયા કોને કહે છે, સમજાવો. ત્યારબાદ પ્રશ્ન 11, સાર્વત્રિક સૂચક શું છે, તેનો ઉપયોગ લખવાનો છે. ત્યારબાદ પ્રશ્ન 12, દરિયાના પાણીમાં ઓગળેલા ક્ષારો જણાવો. ત્યારબાદ પ્રશ્ન 13, સ્ફટિક જળ શું દર્શાવે છે, સ્ફટિક જળ ધરાવતા સ્ફટિકો લખવાના છે.
અને નંબર 14 પ્લાસ્ટર ઓફ પેરિસ અને પાણી વચ્ચે થતી પ્રક્રિયા દર્શાવતું સમીકરણ લખવાનું છે. તો આટલા બે માર્ક્સના આઈએમપી પ્રશ્નો છે ચેપ્ટર નંબર 2ના. હવે ચાર ગુણ માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે જોઈએ ચેપ્ટર નંબર 2ના. તો જુદા જુદા પ્રકારના ઓક્સાઇડના નામ આપો અને તેમના ગુણધર્મો જણાવવાના છે. ત્યારબાદ નંબર 2 પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટ અને ઉપયોગો લખો. આ પ્રશ્ન આગામી બોર્ડ પરીક્ષા માટે ખૂબ જ અગત્યનો છે. તે જ રીતે નંબર 3 ધોવાના સોડાની બનાવટ અને ઉપયોગો લખવાના છે. ત્યારબાદ નંબર 4 બેકિંગ સોડાની બનાવટ અને ઉપયોગો લખવાના છે. અને નંબર 5 દૈનિક જીવનમાં પીએચનું મહત્ત્વ સમજાવવાનું છે. નંબર 6 દાણાદાર ઝીંકની મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયાથી ઉત્પન્ન થતા હાઇડ્રોજનની પરખ કરવાની છે. નંબર 7 પીએચ માપક્રમ સમજાવવાનો છે. અને નંબર 8 પ્રબળ બેઝ અને નિર્બળ બેઝ સમજાવવાના છે. વિદ્યાર્થી મિત્રો, આમાં પ્રશ્ન નંબર 2, 3 અને 4 આ 3 પ્રશ્નો અવશ્ય તૈયાર કરજો. આ 3માંથી કોઈ પણ એક પ્રશ્ન આ વખતે બોર્ડની પરીક્ષામાં પૂછાવવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. ત્યારબાદ આપણે ચેપ્ટર નંબર 3 ધાતુઓ અને અધાતુઓના બે ગુણના આઈએમપી પ્રશ્નો જોઈએ. તો નંબર 1 ધાતુના સામાન્ય ગુણધર્મો લખો. નંબર 2 અધાતુ તત્વોના એવા ઉદાહરણ આપો કે જે ઘન, વાયુ અને પ્રવાહી સ્વરૂપે જોવા મળે છે. નંબર 3 ધાતુ તત્વો અને અધાતુ તત્વોના અપવાદ લખવાના છે. નંબર 4 ઉભયગુણી ઓક્સાઇડ એટલે શું? ઉભયગુણી ઓક્સાઇડના બે ઉદાહરણ આપી તેની એસિડ અને બેઝ સાથેની પ્રક્રિયા લખવાની છે. નંબર 5 કઈ ધાતુ નાઇટ્રિક એસિડ અને હાઇડ્રોજન વાયુ મુક્ત કરતી નથી અને શા માટે તે સમજાવવાનું છે. ત્યારબાદ નંબર 6 વ્યાખ્યા લખવાની છે ખનિજ, કાચી ધાતુ અને ગેંગ. ત્યારબાદ નંબર 7, 8 અને 9 આ પ્રશ્નો પર તમારે તૈયાર કરવાના છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો પ્રકરણ 13માં બીજા પ્રશ્નો બે ગુણના આઈએમપી જોઈએ. તો ગેંગ એટલે શું? ગેંગને દૂર કરવા માટે વપરાતી પદ્ધતિઓનો આધાર સેના પર રહેલો છે? ત્યારબાદ અપરરૂપ એટલે શું? કાર્બનના અપરરૂપ જણાવવાના છે. ત્યારબાદ તફાવત આપવાનો છે કેલ્સિએનેશન અને ભૂંજન વચ્ચેનો. ત્યારબાદ પ્રશ્ન નંબર 13 શુદ્ધ સોનું અને 22 કેરેટ સોનામાં શું ફેર છે? કયા પ્રકારનું સોનું આભસણો બનાવવા માટે વપરાય છે તે સમજાવવાનું છે. અને પ્રશ્ન 14 શા માટે સોડિયમને કેરોસીનમાં રાખવામાં આવે છે? ત્યારબાદ 3 ગુણના આઈએમપી પ્રશ્નો આપણે અહીંયા ચેપ્ટર નંબર 3ના તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ પ્રશ્નો તમારે અવશ્ય તૈયાર કરવાના છે. એમાં ખાસ અગત્યનો પ્રશ્ન નંબર 7 તાંબુ એટલે કે કોપરના શુદ્ધિકરણની વિદ્યુત વિભાજનની પદ્ધતિ આકૃતિ સહિત વર્ણવો. આ પ્રશ્ન તમારે 100% આ વખતે બોર્ડની પરીક્ષામાં પૂછાવવાની શક્યતા છે. એટલે આ પ્રશ્ન તમારે અવશ્ય તૈયાર કરવાનો છે. ત્યારબાદ પ્રશ્ન 8 સક્રિયતા શ્રેણીની મધ્યમાં રહેલી ધાતુઓનું નિષ્કર્ષણ સમજાવો. ત્યારબાદ સક્રિયતા શ્રેણીની ટોચ ઉપર રહેલી ધાતુઓનું નિષ્કર્ષણ સમજાવો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નો તમારે અવશ્ય તૈયાર કરવાના છે. ત્યારબાદ આપણે ચેપ્ટર નંબર 4 એમાંથી બોર્ડ પરીક્ષામાં 4 ગુણના પ્રશ્નો પૂછાતા હોય છે. તો 4 ગુણના આઈએમપી પ્રશ્નો અહીંયા તમને આપેલા છે. આ તમામે તમામ પ્રશ્નો તમારે અવશ્ય તૈયાર કરી લેવાના છે. એમાં નંબર 1 બંધારણીય સમઘટકતા એટલે શું? બ્યુટેનના બંધારણીય સમઘટકો દોરો. બેન્ઝીન અને સાયક્લોએક્ઝેનના બંધારણ દોરીને તેની સરખામણી કરવાની છે. ત્યારબાદ નંબર 2 બ્યુટેનના બંધારણીય સમઘટકો આપવાના છે. ત્યારબાદ પ્રશ્ન 3 એ પણ તમારે તૈયાર કરવાનું છે. પ્રશ્ન 4 પછી પ્રશ્ન 5 સમાનધર્મી શ્રેણી એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન પણ ખૂબ જ અગત્યનો છે. એટલે આ પ્રશ્ન તમારે અવશ્ય તૈયાર કરવાનો. ત્યારબાદ નંબર 6 સમઘટકો એટલે શું? પેન્ટેનના સમઘટકો જણાવો. આ પ્રશ્ન પણ તમારે તૈયાર કરી લેવાનો છે. ત્યારબાદ ક્રિયાશીલ સમૂહો એટલે શું સમજાવો. આ પ્રશ્ન પણ તમારે અવશ્ય તૈયાર કરવાનો છે. ત્યારબાદ આપણે આગળના પ્રશ્નો તરફ જઈએ. તો યોગશીલ પ્રક્રિયા એટલે શું સમજાવો. વિસ્થાપન પ્રક્રિયા એટલે શું સમજાવો. આ બંને પ્રશ્નો તમારે અવશ્ય તૈયાર કરવાના છે. ત્યારબાદ સાબુ એટલે શું? સાબુના અણુનું બંધારણ સમજાવો. ત્યારબાદ મિસેલ રચનાની ક્રિયાવિધિ સમજાવવાની છે. ત્યારબાદ ઇથેનોઇક એસિડના બનાવટ અને ગુણધર્મોની ચર્ચા કરવાની છે. આ બધા પ્રશ્નો ખૂબ જ અગત્યના છે ચેપ્ટર નંબર 4ના. હવે ચેપ્ટર નંબર 5 તત્વોનું મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક. એમાંથી આપણે બે ગુણના પ્રશ્નો પૂછાતા હોય છે. તો બે ગુણના આઈએમપી પ્રશ્નો અહીંયા તમે જોઈ શકો છો. એમાં ડોબ્રેનરના વર્ગીકરણની મર્યાદા શું છે? આ પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે. ત્યારબાદ ન્યુલેનના અષ્ટકના સિદ્ધાંતની મર્યાદા જણાવો. ત્યારબાદ મેન્ડેલિફના આવર્ત કોષ્ટકના ફાયદા જણાવો.
ત્યારબાદ મેન્ડેલિફે પોતાનું આવર્ત પુસ્તક તૈયાર કરવા કયા માપદંડ લીધા હતા, આ બધા પ્રશ્નો આગામી બોર્ડ પરીક્ષા માટેના આઈએમપી પ્રશ્નો છે. એટલે આટલા પ્રશ્નો જો તમે તૈયાર કરો તો ચેપ્ટર નંબર 5ના 2 ગુણનો પ્રશ્ન તમે બોર્ડ પરીક્ષામાં એકદમ સરળતાથી લખી શકશો. તો ચેપ્ટર નંબર 5 એના કુલ 16 આઈએમપી પ્રશ્નો છે, આ બધા પ્રશ્નો તૈયાર કરી લેજો. ત્યારબાદ ચેપ્ટર નંબર 6 જૈવિક ક્રિયાઓ, આ ચેપ્ટરમાંથી 2 ગુણનો પ્રશ્ન અને 4 ગુણનો પ્રશ્ન પૂછાતો હોય છે. તો સૌથી પહેલાં 2 ગુણના આઈએમપી પ્રશ્નો જોઈએ. પ્રકાશ સંશ્લેષણ એટલે શું, સમીકરણ જણાવો. ત્યારબાદ નંબર 2 વાયુરંધ્રની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. ત્યારબાદ આગળ જોઈએ તો નંબર 3 જઠરસનું બંધારણ અને તેના કાર્ય લખો. ત્યારબાદ કોઈ વસ્તુ જીવંત છે તેમ નક્કી કરવા માટે આપણે કયા માપદંડોનો ઉપયોગ કરીશું. ત્યારબાદ તફાવત આપવાનો છે જલવાહક પેશી અને અન્નવાહક પેશી. વિદ્યાર્થી મિત્રો, આ તફાવત તમારે અવશ્ય તૈયાર કરવાનો છે. ત્યારબાદ અન્ય પ્રશ્નો અહીંયા તમને સ્ક્રીન ઉપર આપેલા છે, અહીંથી તમે સ્ક્રીનશોટ પાડી લેજો અને આ તમામે તમામ પ્રશ્નો અવશ્ય તૈયાર કરજો. જેમ કે જારક અને અજારક શ્વસનનો તફાવત, ત્યારબાદ વનસ્પતિમાં શ્વસન અને પાણીમાં શ્વસન અને રુધિરમાં બેવડું પરિવહન સમજાવો. આ પ્રશ્નો તો અવશ્ય તૈયાર કરજો જ. ત્યારબાદ 4 ગુણના આઈએમપી પ્રશ્નો આપણે જોઈએ. તો મનુષ્યના પાચનતંત્રની આકૃતિ અને પાચન ક્રિયા સમજાવવાની છે. ત્યારબાદ મનુષ્યનું શ્વસનતંત્ર, મનુષ્યનું ઉત્સર્જન તંત્ર, મનુષ્યના ઉત્સર્ગ એકમની આકૃતિ દોરી મૂત્ર નિર્માણની ક્રિયાવિધિ વર્ણવો. ત્યારબાદ અમીબામાં પોષણ આકૃતિ સહિત સમજાવવાનું છે. ત્યારબાદ પોષણ એટલે શું, વિવિધ પોષણ પદ્ધતિ સમજાવવાની છે. ત્યારબાદ શ્વસન એટલે શું, શ્વસનના પ્રકાર સમીકરણ સહિત સમજાવવાના છે. મનુષ્યના હૃદયની અંતસ્થ રચના આકૃતિ સહિત સમજાવવાની છે અને ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં પાણીનું વહન સમજાવવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે આ 9 પ્રશ્ન તૈયાર કરશો તો આ 9માંથી કોઈ પણ એક પ્રશ્ન બોર્ડ પરીક્ષામાં વિભાગ ડીમાં 4 ગુણમાં 110% પૂછાશે. એટલે આ 9 પ્રશ્નો તૈયાર કરી જ લેજો. ત્યારબાદ ચેપ્ટર નંબર 7 નિયંત્રણ અને સંકલન, આ ચેપ્ટરમાંથી વિભાગ સીમાં 3 ગુણનો એક પ્રશ્ન પૂછાતો હોય છે. તો 3 ગુણના ચેપ્ટર નંબર 7ના આઈએમપી પ્રશ્નો અહીંયા તમે જોઈ શકો છો. આટલા પ્રશ્નો તમારે તૈયાર કરવાના છે. જેમ કે પરાવર્તી ક્રિયા અને ચાલવાની ક્રિયા વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. ત્યારબાદ ચેતાકોષ આકૃતિ સહિત સમજાવો. પરાવર્તી ક્રિયા સવિસ્તર સમજાવવાની છે. ત્યારબાદ વાનસ્પતિક અંતઃસ્ત્રાવ એટલે શું તેના વિશે માહિતી આપવાની છે. ત્યારબાદ અન્ય પ્રશ્નો અહીંયા તમે જોઈ શકો છો. જેમ કે મનુષ્યમાં આવેલી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ જણાવો અને દરેકનું એક એક કાર્ય લખો. ત્યારબાદ મનુષ્યના મગજના વિવિધ ભાગોનું કાર્ય સાથે વર્ણન કરો. ત્યારબાદ વનસ્પતિના અંતઃસ્ત્રાવના નામ આપી તેની અસરો જણાવો. તો આ બધા પ્રશ્નો ખૂબ જ અગત્યના છે. આ પ્રશ્નો તમારે અવશ્ય તૈયાર કરવાના છે. ત્યારબાદ નંબર 11 લડવાની કે દોડવાની ક્રિયાની સ્થિતિમાં કયો અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે, શરીરમાં તેની અસર લખવાની છે. ત્યારબાદ અનૈચ્છિક ક્રિયાઓ અને પરાવર્તી ક્રિયાઓ એકબીજાથી કેવી રીતે ભિન્ન છે તે સમજાવવાનું છે. ત્યારબાદ પ્રશ્ન 13 મનુષ્યમાં વૃદ્ધિ સાથે સંલગ્ન અંતઃસ્ત્રાવ સમજાવો. ત્યારબાદ ચેપ્ટર નંબર 8 સજીવો કેવી રીતે પ્રજનન કરે છે, આ ચેપ્ટરમાંથી 2 ગુણનો પ્રશ્ન અને 3 ગુણનો એક પ્રશ્ન પૂછાતો હોય છે. તો 2 ગુણના આઈએમપી પ્રશ્નો તમે અહીંયા જોઈ શકો છો. આટલા પ્રશ્નો તમે તૈયાર કરી લેજો. જેમ કે એમાં સૌથી અગત્યનો પ્રશ્ન છે, વાનસ્પતિક પ્રજનન એટલે શું તેના ફાયદા જણાવો. આ પ્રશ્ન અવશ્ય તૈયાર કરજો અને બાકીના પ્રશ્નો ઉપર પણ ધ્યાન આપજો. ત્યારબાદ 3 ગુણના પ્રશ્નો, તો 3 ગુણના પ્રશ્નમાં સ્ત્રીનું પ્રજનનતંત્ર, ત્યારબાદ પુરુષનું પ્રજનનતંત્ર, ઋતુચક્ર વર્ણવો. ત્યારબાદ કોન્ટ્રાસેપ્ટિવ પદ્ધતિ એટલે કે વસ્તી નિયંત્રણના પગલાં સમજાવો. તરુણાવસ્થા એટલે શું, તરુણાવસ્થા દરમિયાન છોકરા અને છોકરીમાં થતા સામાન્ય તેમજ જાતીય ફેરફારો વર્ણવો. ત્યારબાદ પુનઃસર્જન આકૃતિ સહિત સમજાવવાનું છે. ત્યારબાદ પુષ્પ એટલે શું, પુષ્પના પ્રજનન ભાગો અને તેના આધારે પુષ્પના પ્રકાર સમજાવવાના છે. અને નંબર 8 જાતીય રોગો સમજાવો. વિદ્યાર્થી મિત્રો, આ 8 પ્રશ્નમાંથી ગમે તે એક પ્રશ્ન બોર્ડ પરીક્ષામાં 3 ગુણમાં પૂછાશે. એટલે આ 8-8 પ્રશ્ન તમારે તૈયાર કરી લેવાના છે. ત્યારબાદ આપણે ચેપ્ટર નંબર 9 આનુવંશિકતા અને ઉદ્વિકાસના 3 ગુણના આઈએમપી પ્રશ્નો જોઈએ. તો અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો આટલા પ્રશ્નો તમારે તૈયાર કરવાના છે. એમાં સૌથી અગત્યનો પ્રશ્ન છે કે રચના સદર્શ અંગો અને કાર્ય સદર્શ અંગો સમજાવો. ત્યારબાદ વિવિધ સજીવોમાં લિંગ નિશ્ચયન વર્ણવો. ત્યારબાદ લિંગ નિશ્ચયન એટલે શું, મનુષ્યમાં લિંગ નિશ્ચયનની ક્રિયાવિધિ સમજાવો. આ પ્રશ્નો અવશ્ય તૈયાર કરજો. પ્રશ્ન 3, 4 અને 9
બાકીના પ્રશ્નો ઉપર પણ તમારે ધ્યાન આપવાનું છે, જેથી કરીને આ ચેપ્ટરના 3 ગુણ તમે એકદમ સરળતાથી મેળવી શકો. ત્યારબાદ ચેપ્ટર નંબર 9ના અન્ય આઈએમપી પ્રશ્નો છે, પ્રશ્ન 10, 11 અને 12. આ પ્રશ્નો પણ તમારે તૈયાર કરવાના છે. ત્યારબાદ ચેપ્ટર નંબર 10 પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન, એના 2 ગુણના આઈએમપી પ્રશ્નો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અહીંથી તમારે આટલા પ્રશ્નો તૈયાર કરી લેવાના છે. એમાં પ્રકાશનું પરાવર્તન એટલે શું, તેના પ્રકારો જણાવો, ત્યારબાદ અંતર્ગો અરીસાનો ઉપયોગ લખો. આ બધા પ્રશ્નો ખૂબ જ અગત્યના છે, એટલે સ્ક્રીનશોટ પાડતા રહેજો અને આ પ્રશ્નો તૈયાર કરી લેજો. ત્યારબાદ આપણે આગળ જઈએ તો ચેપ્ટર નંબર 10 એમાંથી 3 ગુણનો પ્રશ્ન, તો વિભાગસીમાં 3 ગુણનો જે પ્રશ્ન પૂછાતો હોય છે એમાં આટલા પ્રશ્નો તમારે તૈયાર કરવાના છે. તો અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો આ બધા પ્રશ્નો તમારે તૈયાર કરી લેવાના છે. ત્યારબાદ ચેપ્ટર નંબર 11 માનવ આંખ અને રંગબેરંગી દુનિયા, આ ચેપ્ટરમાંથી વિભાગ ડીમાં 4 ગુણનો એક પ્રશ્ન પૂછાતો હોય છે, તો એના આઈએમબી પ્રશ્નો આપણે જોઈ લઈએ. તો નંબર 1, માનવ આંખની રચના અને કાર્ય પદ્ધતિ આકૃતિ સહિત સમજાવો, આ પ્રશ્ન કરવાનો છે. ત્યારબાદ માયોપિયાની ખામી વિશે માહિતી આપો, આ ખામી ઉદ્ભવવાનું કારણ આપો અને તેનું નિવારણ. વિદ્યાર્થી મિત્રો, એક તો માનવ આંખવાળો પ્રશ્ન કરવાનો છે, ત્યારબાદ લઘુ દ્રષ્ટિ અને ગુરુદ્રષ્ટિ આ 2 પ્રશ્નો તૈયાર કરી લેવાના છે. ત્યારબાદ તારાઓ ટમટમે છે, સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે સૂર્યનો લાલાશ પડતો રંગ કઈ અસરને આભારી છે એ પ્રશ્નો કરવાનો છે. ત્યારબાદ પ્રકાશનું પ્રકિરણન એટલે શું, ટિંડલ અસર સમજાવવાની છે. ત્યારબાદ નંબર 5, પ્રકાશનું વિભાજન સમજાવો અને વાતાવરણને વક્રીભવન સમજાવો. ત્યારબાદ અન્ય પ્રશ્નમાં પ્રશ્ન નંબર 6, એક આઈએમપી છે, આ પ્રશ્ન અવશ્ય તૈયાર કરજો. ત્યારબાદ કાચના પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન સમજાવતી પ્રવૃત્તિ વર્ણવવાની છે. ત્યારબાદ મેઘધનુષ્યની રચના સ્વચ્છ આકૃતિ સહિત સમજાવવાની છે, આ પ્રશ્ન તમારે તૈયાર કરવાનો જ છે, કેમ કે આગામી બોર્ડ પરીક્ષા માટે ખૂબ અગત્યનો પ્રશ્ન છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, દ્રષ્ટિની ખામી એટલે શું, માનવ આંખમાં ઉદ્ભવતી લઘુ દ્રષ્ટિની ખામી આકૃતિ સહિત સમજાવવાની છે. ત્યારબાદ નંબર 10, વર્ણપટ કોને કહે છે, શ્વેત પ્રકાશના વર્ણપટનું પુનઃસંયોજન આકૃતિ દોરી સમજાવવાનું છે. તો આટલા પ્રશ્નો તમારે તૈયાર કરવાના છે ચેપ્ટર નંબર 11ના. ત્યારબાદ આપણે ચેપ્ટર નંબર 12, વિદ્યુત, આ ચેપ્ટરના 2 ગુણના આઈએમપી પ્રશ્નો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે ચેપ્ટર નંબર 12 એના વિભાગ બીમાં પૂછાઈ શકે તેવા 2 ગુણના આઈએમપી પ્રશ્નો એથી તમારે સ્ક્રીનશોટ પાડી લેવાનો છે અને આ પ્રશ્નો અવશ્ય તૈયાર કરવાના છે. આ બધા પ્રશ્નો આગામી બોર્ડ પરીક્ષા માટે ખૂબ જ અગત્યના પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો, એટલે આ પ્રશ્નો તમારે તૈયાર કરવાના છે. ત્યારબાદ 3 ગુણના આઈએમપી પ્રશ્નો ચેપ્ટર નંબર 12 વિદ્યુતના, તો આ પ્રશ્નો પણ તમારે તૈયાર કરી લેવાના છે. ત્યારબાદ ચેપ્ટર નંબર 13, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર, આ ચેપ્ટરના વિભાગ બીમાં પૂછાઈ શકે તેવા 2 ગુણના આઈએમપી પ્રશ્નો અહીંયા તમે જોઈ શકો છો. અહીંથી તમારે સ્ક્રીનશોટ પાડી લેવાનો છે અને આ પ્રશ્નો તમારે તૈયાર કરવાના છે. ત્યારબાદ 4 ગુણના પ્રશ્નો, તો 4 ગુણના પ્રશ્નોમાં એક તો સોલેનોઇડ તમારે તૈયાર કરવાનું છે, ત્યારબાદ વિદ્યુત મોટર તમારે તૈયાર કરી લેવાની છે, ત્યારબાદ વિદ્યુત જનરેટર કરવાનું છે, ત્યારબાદ વિદ્યુત વપરાશમાં રાખવી પડતી સાવચેતીઓ વર્ણવવાની છે, ત્યારબાદ એક સામાન્ય ઘરેલું વિદ્યુત પરિપથની આકૃતિ દોરી ઘરેલું વાયરિંગ પદ્ધતિની મુખ્ય લાક્ષણિકતા વર્ણવવાની છે. એટલે તમારે 4 પ્રશ્નો તો ખાસ તૈયાર કરવાના છે. એક તો વિદ્યુત મોટર, ત્યારબાદ વિદ્યુત જનરેટર, ત્યારબાદ ઘરેલું પરિપથમાં આપણે વિદ્યુત વપરાશમાં રાખવી પડતી સાવચેતી અને ઘરેલું વિદ્યુત પરિપથની આકૃતિ. આ પ્રશ્નો તો અવશ્ય તૈયાર કરજો. આમાંથી કોઈ પણ એક પ્રશ્ન બોર્ડ પરીક્ષામાં 4 ગુણમાં આ વખતે 100% પૂછાવાનો છે. ત્યારબાદ ચેપ્ટર નંબર 14, ઉર્જાના સ્ત્રોતો, આમાંથી વિભાગ સીમાં 3 ગુણમાં પૂછાઈ શકે તેવા આઈએમપી પ્રશ્નો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીનશોટ પાડતા રહેજો અને આ તમામે તમામ પ્રશ્નો અવશ્ય તૈયાર કરજો, જેથી તમે વિજ્ઞાનમાં આ વખતે બોર્ડ પરીક્ષામાં ખૂબ સારા માર્ક્સ મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આ તમામે તમામ પ્રશ્નો ખૂબ જ અગત્યના પ્રશ્નો છે. ત્યારબાદ ચેપ્ટર નંબર 15, આપણું પર્યાવરણ, એમાંથી વિભાગ બીમાં 2 ગુણનો પ્રશ્ન પૂછાતો હોય છે, તો એના આપણે આઈએમપી પ્રશ્નો જોઈએ. તો કચરો એટલે શું, તેના પ્રકાર વિશે માહિતી આપવાની છે. ત્યારબાદ નંબર 2, ઘરગથ્થુ કચરાનું વ્યવસ્થાપન સમજાવવાનું છે. નંબર 3, નિસનતંત્ર એટલે શું, નિસનતંત્રના ઘટકોને જણાવવાના છે.
ત્યારબાદ અન્ય આઈએમપી પ્રશ્નો અહીંયા તમે જોઈ શકો છો. આ તમામે તમામ પ્રશ્નો તમારે તૈયાર કરી લેવાના છે. ત્યારબાદ સૌથી છેલ્લે આપણે ચેપ્ટર નંબર 16 નૈસર્ગિક સ્ત્રોતોનું ટકાઉ પ્રબંધન, આ ચેપ્ટરમાંથી પણ વિભાગ બીમાં 2 ગુણનો એક પ્રશ્ન પૂછાતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચેપ્ટર નંબર 16ના 2 ગુણના આઈએમપી પ્રશ્નો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તમે આ પ્રશ્નો અવશ્ય તૈયાર કરજો, જેથી કરીને તમે બોર્ડ પરીક્ષામાં ખૂબ સારા માર્ક્સ આ વખતે મેળવી શકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું આજના જે વિજ્ઞાનના આઈએમપી પ્રશ્નો છે એ તમારે તૈયાર કરી લેવાના છે, જેથી તમે બોર્ડ પરીક્ષામાં ખૂબ સારા માર્ક્સ મેળવી શકો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો, અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરો, જેથી હરમેશ મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.